योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयत्यखिल शक्तिधरस्य धाम्ना प्राणाश्च हस्तचरणश्रवणत्वगादी तुभ्यं नमो क्षरपते पुरुषोत्तमाय अमरवारसो गुणातीतनो सततचालतो श्रीहरितनो भगत जीयने शास्त्रयोगी जी प्रमुख स्वामीने महंत जी थकी श्री स्वामीनारायण भगवान नी जय। अक्षर पुरुषोत्तम महाराज नी जय। गुणादितानंद स्वामी महाराज नी जय। भगत जी महाराज नी जय। शास्त्री जी महाराज नी जय। योगी जी महाराज नी जय। प्रमुख स्वामी महाराज नी जय। महंत स्वामी महाराज नी जय। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव नी जय जय जय। स्वामीनारे वचनामृत वर्ताल प्रकरण नु 12 महिमा सहित निश्चय नु स्वामीनारे समुद्र दास 82 ना पोषवती बीज ने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री वर्ताल मध्य श्री लक्ष्मीनारायण दरबार में लीमड़ा ना वृक्ष तले पाठ उपर गादी तक्के युक्त ढोलियो हतो ते उपर विराजमान हता अने श्वेत खेस पहेर्यो हतो ने माहली कोरे श्वेत पछड़े युक्त गुलाबी रंगनी शाल ओढ़ी हती अने मस्तक उपर श्वेत पाग बांधी हती अने कंठने विषे गुलाबना पुष्पनो हार पहेर्यो हतो अने पोताना मुखारविंदनी आगळ मुनिमंडळ तथा देश देशना हरिभक्तनी सभा भराईने बैठी हती अने ते समय श्रीजी महाराज अंतर्दृष्टि करीने बहुवार सुधी विराजमान थया हता। पछी नेत्र कमल ने उघाड़ीने सर्वे हरिभक्तनी सभा सामू करुणा कटाक्षे करीने जोईने श्रीजी महाराज बोल्या जे आज तो सर्वे ने निश्चय नी वात करवी छे ते सर्वे सावधान थईने सांभळो जे अनंत कोटि सूर्य चंद्रमा ने अग्नि ते सरखू प्रकाशमान एवं छे अक्षरधाम तेने विषे श्री पुरुषोत्तम भगवान सदा दिव्य मूर्ति थका विराजमान छे अने तेज भगवान जीवोना कल्याण ने अर्थे पृथ्वी ने विषे रामकृष्णादिक अवतार नु धारण करे छे त्यारे ते भगवान ना स्वरूप नो जेने सत्समागमे करीने दृढ़ निश्चय थाय छे तेनो जीव बीजना चंद्रमानी पेठे दिवसे दिवसे वृद्धि ने पामतो जाय छे अने जेम चंद्रमाने विषे जेम जेम सूर्यनी कला आवती जाय तेम तेम ते चंद्रमा वृद्धि ने पामतो जाय छे ते जारे पूर्णमासी आवे त्यारे चंद्रमा संपूर्ण थाय छे तेम भगवानो परिपूर्ण निश्चय थया मोर तो ए जीव अमावास्याना चंद्रनी पेठे कलाए रहित खद्योत जीवो होय। पछी जेम जेम परमेश्वरना महिमाए सहित निश्चय ने पामे छे तेम तेम वृद्धि ने पामी ने पूर्णमासीना चंद्र जेवो ए जीवात्मा थाय छे। पछी एने इंद्रियो अंतकरण निश्चय माथी डगावाने समर्थ नथी थता अने परमेश्वर गमे तेवा चरित्र करे तो पण तेने कोई रीते भगवान ने विषे दोष भासतो ज नथी अने जेने महिमा सहित भगवान निश्चय होय ते भक्त निर्भय थई चुक्यो अने तेज भक्त ने तो क्यारेक असत देश असत काल असत संग ने असत शास्त्रादिक ने योगे करीने अथवा देहाभिमाने करीने
भगवान ना चरित्र ने विषय संदेह थाय ने भगवान नो अभाव आवे तो ए जीव पूर्णमासी ना चंद्रमा जेवो हतो पण पाछो अमावास्या ना चंद्र जेवो थई जाय छे। माटे પોતામાં જે કઈક થોડી ઘણી ખોટ હોય તે એ જીવને જાજી નથી નડતી નથી, પણ પરમેશ્વરના ચરિત્રમાં કોઈ રીતે સંદેહ થાય અથવા પરમેશ્વરનો કોઈ રીતે અભાવ આવે ત્યારે એ જીવ કલ્યાણના માર્ગ થકી પડી જાય છે, તત્કાલ પડી જાય છે। જેમ વૃક્ષના મૂળ કપાણા ત્યારે તે વૃક્ષ એની મેળે જ સુકાઈ જાય, તેમ જેને ભગવાનને વિશે કોઈ રીતે દોષ બુદ્ધિ થઈ એ જીવ કોઈ રીતે વિમુક્ત થયા વિના રહે નહીં। આ વચનામૃત બહુ જ અગત્યનું વચનામૃત છે। આમાં મહારાજ નિશ્ચયની વાત કરે છે અને જ્યાં જ્યાં મહારાજે નિશ્ચયની વાત કરી છે ને ત્યાં સામેથી જ પોતે અંતર્દૃષ્ટિ કરીને વિરાજમાન હોય અને કરુણા કૃપા એ કરીને કટાક્ષ કરીને સામું જોવે અને પછી ઉપાડ કરે વાતનો, એ મધ્ય 13 હોય લોયા 18 હોય આ બધા વત્તામાં તો જોવો ને તો મહારાજે આ રીતની વાતો કરેલી છે। આમાં મહારાજ આપણને નિશ્ચયની વાત કરે તો આપણને શું થાય, નિશ્ચય એટલે ભગવાન છે બસ, એમાં દોષ નથી, નિર્દોષ છે। પરંતુ એ ભગવાન અત્યારે પ્રગટ છે, કારણ કે મનુષ્ય ચરિત્રમાં જે દિવ્ય ભાવ જુઓ એ ગુણાતાન સ્વામી કહે છે કે મૃત્યુ શું ચરિત્ર કરવાની, એટલે ભગવાન પ્રગટ છે એ સાબિતી સ્વામી આપણે વાતોમાં કહે છે કે ભગવાન પ્રગટ છે, એટલે પ્રગટનો જ નિશ્ચય કરવાનો। એટલે જ્યાં જ્યાં નિશ્ચયની વાત આવે ત્યાં સમજી લેવું કે પ્રગટના નિશ્ચયની વાત છે, મૂર્તિનો નિશ્ચય નહીં। મૂર્તિઓ તો જે રીતે શાસ્ત્રમાં વર્ણિત કરેલી છે એ રીતે શિલ્પકારે બનાવી હોય અને એ રીતે દર્શન દેતી હોય છે અને આપણે ભક્તિ સ્વીકારતી હોય છે, પરંતુ જે આમાં વાત કરીને કે પૂર્ણમાસીના ચંદ્ર જેવો થાય અને પછી જો એમાં મનુષ્ય ભાવ હોય તો ઘટતો અમાવાસ્યાના ચંદ્ર જેવો થાય, એ વધવું ઘટવું એ આખું જ તંત્ર ભગવાને આ મનુષ્ય રૂપ ધારણ કરીને આવે છે ભગવાન, એમાં જીવ કેવી રીતે ઓતપ્રોત થયો છે, જોડાયો છે એના પર અવલંબે છે। જો તમે એમાં આ રીતે નિશ્ચય કર્યો હોય કે સાકરનું નાળિયેર છે એમાં ત્યાગ ભાગનો માર્ગ નથી, કે નાળિયેરના છોતરા પણ ગયા, એના અંદરની કાચલી પણ ગળી, એની અંદરનો ગર્ભ પણ ગળ્યો અને પાણી પણ ખાંડનું છે, બધું સાકરનું, એમાં કોઈ ત્યાગ ભાગ નથી, એટલે આટલું સારું છે ને આટલું નરસું છે ને એમ મહારાજે લોહીના 18માં છે ને કૃષ્ણ ભગવાન અને વૈષ્ણવો અમુક એના સ્થાનક ને લીલાઓ ને એને લીધે ભેદ પાડે છે કે ભગવાન છે ને જ્યાં સુધી બાલમુકુંદ હતા ને ત્યાં સુધી એ નિર્ગુણ હતા, પછી એમાં દોષ વ્યાપ્યા, એ ગોપીઓ સાથે વિહાર કર્યો, ગા કર્યો, તે કર્યો, એટલે એ ભગવાન પછી બગડી ગયા, એટલે એ ભગવાનને આપણે ન માનવા, એવું વૈષ્ણવોમાં એક આખો સમુદાય થયો કે બાલમુકુંદને માને બસ, પછી આગળના નહીં માનવાના। તો મહારાજ કહે છે ના, એવું નથી, ભગવાન તો જ્યારથી આ સૃષ્ટિ થઈ અને આ પૃથ્વી પર એ પોતે પધારે છે ત્યારથી માંડીને જેટલા અવતારો થયા છે એ પોતાના ધામમાં પણ નિર્ગુણ છે, અહીંયા પણ નિર્ગુણ જ છે, અગ્નિને કોઈ ઉદ્ધય લાગતી નથી, અગ્નિને ઉદ્ધય લાગતી નથી એ મહારાજ સ્પષ્ટ કહે છે। જો આવું એક નિશ્ચય દ્રઢ થઈ જાય સત્પુરુષને વિશે પ્રગટ, ભગવાન આપણે અત્યારે તો ભગવાને દયા કરી છે કે એ ભગવાન નથી, શ્રીજી મહારાજ જે રીતે એ લીલા કરતા હતા અને બધી અત્યારે તો સંત સ્વરૂપે છે, એટલે બહુ જ મર્યાદા પાલન, એકદમ મર્યાદા પાલન,
कोई आपने एम अनिश्चय नो घाट थाय ज नहीं एना विषे विचार पण न आए आवी एक मर्यादा नु पालन आ पुरुषों करी रहा छे तो ए आपने देखे जणाई आवे छे के भगवान आपने एटला कृपाए करीने आपने जन्म आप्यो छे आवा समय जन्म आप्यो छे ने ते वखते तो आपनुं घर जात जो महाराज ना वखत में जन्म होत ने डगले ने पगले अनिश्चय थाय एवी क्रियाओ बधी देखाय महाराज में अने रीतसर श्रीजी महाराज छे ने हका बहु बात करता के एना वडवाओ एमने कहता के महाराज नु स्वरूप केवु हतु के कोळी ना वरराजा जेवु लागतु महाराज नु रूप एटले तो मोढा पर चाटा चाटा हता शीळी ना शीतला निकलेला महाराज ना नानपण मां बळिया निकलेला ए रही गयेला चाटा अने श्याम सरखु शरीर हतु એટલે આમ કોળીને કે વરરાજા જેવા લાગે મહારાજ એવું એવું એવો મહારાજ ના કહેતા પરંતુ જે પરમહંસોએ મહારાજની લાવણ્યતા સુંદરતાના વખાણ કર્યા છે એ પદોથી આપણને ખ્યાલ આવે છે કે મહારાજમાં કંઈક એવું તત્વ હતું કે પહેલા જ દર્શને જેમ લાડુદાનજી આમ નીકળ્યા એમની પરીક્ષા લેવા પરંતુ એ પૂતળી છે મીઠાની પૂતળી સમુદ્રનો તાગ લેવા જઈ શકે નહીં એમ એ પોતે આવ્યા અને મહારાજમાં ઓગળી ગયા સમાઈ ગયા તો આ આવું મહારાજનું સ્વરૂપ હતું એટલે મહારાજમાં તોય પણ આપણામાં જે એમ રજોગુણ તમોગુણ સત્વગુણના ભાવ આવતા હોય છે ને એટલે મહારાજમાં આપણને આવું દેખાય સત્પુરુષમાં આપણને દેખાય પરંતુ એ તો આપણા આપણો વાંક છે ને આપણે લાલ ચશ્મા પહેરાય બધું લાલ દેખાય ને આપણે કાળા ચશ્મા પહેરાય બધું કાળું દેખાય તો એ તો આપણે જેવા ભાવ કલ્પીએ છીએ એવા એમના દેખાય છે પણ એમાં એકે ભાવ નથી એ તો નિર્ગુણ છે દિવ્ય છે મહારાજને આ દિવ્યતાની વાત કરવી છે ને જે કે તે પણ એમાં ભાગ ત્યાગને માગ જ નથી મહારાજ કહે છે એમાં એ દિવ્ય જ છે મહારાજે મધ્યના 33માં લખ્યું ને કે અમે સદાય નિર્દોષપણે છીએ ને અમારા વિશે જે દોષ બુદ્ધિ કરશે તો તેને જાગ્રતમાં અને સ્વપ્નમાં ભૂંડાઘાટ થશે અને તેને દેહ મૂક્યા સમયે બહુ કષ્ટ થશે આ દેહ મૂક્યા સમયે કષ્ટ થાય એટલે કેવું છે કે દેહ જલ્દી છૂટે નહીં મહારાજમાં જો આવી રીતે ભાવ રહી ગયો ફેરફાર થઈ ગયો તો મહારાજે તો લોહિયાના ચોથામાં તો કહ્યું કે બ્રહ્મા જેવો હોય એને ભગવાનમાં કુતરતત થાય તો પણ એ ભગવાનની માયાના બળને પાર પામ્યા નથી પાર પામ્યા ન કહેવાય ને કુતરકતી શું તો ભગવાનથી એમ કેમ કરતા હશે આ બ્રહ્માને કુતર્ક એટલે થયો કે બ્રહ્માને છે ને ખબર હતી કે કૃષ્ણ ભગવાનને જન્મ ધારણ કર્યો છે તો ગોપ ગોવાળો સાથે રમતા હતા અને ગાયો ચરાવતા હતા તો બપોરો થયા અને ભાત ખોલીને જમવા બેઠા બ્રહ્માને થયું કે હું છે ને આ ભગવાનની પ્રસાદી લઈ લઉં તો ભગવાને શું કર્યું હાથ ધોવા ગયા જ નહીં એને શું માછલું થાવ તો ભગવાનની પ્રસાદી આપણને હાથમાં આવે નહીં તો ભગવાને હાથ તે ધૂળથી ધોઈ નાખ્યા ભગવાન પાણી સુધી ગયા જ નહીં કે માછલું તે રાહ જોયો બ્રહ્મા કે હમણાં મને પ્રસાદ મળશે ને ભગવાને દૂરથી હાથ ધોઈ નાખ્યા એટલે બ્રહ્માને થયું કે નોય નોય પરબ્રહ્મ તો ગોવાળ્યો છે તરત જ કુતર્ક થઈ ગયો એને એટલે માયાને ન કર્યા કહેવાય આ ભાગવતમાં લખી નાખ્યું મારે ભગવાન તો ભગવાન છે ને ગમે તે લીલા કરે બ્રહ્મા જેવાને પણ કુતર્ક થાય તો પછી જીવની શી દશા જીવને તો થવાનો છે કુતર્ક તો બ્રહ્મા પોતે તિરકાવ જ્ઞાની હતા તો પણ ભગવાનના ચરિત્રમાં મોહ પામી ગયા ભગવાનના ચરિત્રમાં મોહ શિવજીને મોહ થયો ને શિવજીને મોહ થયેલો જયારે 14 રત્નો નીકળ્યા ત્યારે ઝેર નીકળ્યું એ તો શંકર પી ગયા પછી અમૃત નીકળ્યું ત્યારે બધા એને ખેંચાતાની કરવા માંડ્યા બધા થયું કે આ તો ઢોળી નાખશે અસુરો એટલે ભગવાને છે ને તરત ત્યાં મોહિની રૂપ ધારણ કર્યું એટલે સ્ત્રી રૂપે આવ્યા તેને એ ગળો હાથમાં લઈ લીધો તો બધા છે એના રૂપમાં મોહાઈ ગયા દેવો અને દાનવો બંને પછી ભગવાને કહ્યું ચાલો લાઈનમાં બેસી જાઓ
બધાને પાઈ દઉં છું, તો બધા બેસી ગયા. જરા બેવું તો બધા બેસી ગયા અને બધાને પાવા માંડ્યા અમૃત. અમૃત પી જઈને દેવતાઓ અમૃત થવા લાગ્યા. પણ જ્યારે અસુરોનો વારો આવ્યો ને, ત્યારે ભગવાને છે ને એવી તળા વાપરેલી કે અમૃત અંદર રહે નહીં, ઘડામાં છેલ્લે થોડું કહ્યું તો બસ સૂર્ય અને ચંદ્રની વચ્ચે. પછી ત્યાં કેતુ અને રાહુ હતા, એ ગોઠવાઈ ગયા છાનામાના આવીને, કે જો આપણે આ તો રહી જઈશું નહીં. કરીને જોયું કે હવે તો થોડા થોડા ટીપા પડે છે અમૃતના, અને આપણે રહી ગયા. અને દૂર દૂર બેઠા કંઈ ખબર ન પડે, એમ તો પાય છે, આવે છે આવે છે. પરંતુ આ બંને સૂર્ય અને ચંદ્રની વચ્ચે ઘૂસી ગયા. ભગવાને જાણ્યું કે આ ખોટું થયું, અને એને સુદર્શન ચક્ર કાઢ્યું અને એને ગળા ઉડાડી દીધા. તે ગળામાં રહી ગઈ. આજે પણ એ ગ્રહણ થાય છે ને, હજી નડે છે. રાહુ ને કેતુ, સૂર્ય ને ચંદ્ર નું ગ્રહણ થાય છે, હજી એ નડે છે. એ રહી ગયું એટલું. પણ પછી તો બધાને દેવો અમર થઈ ગયા, એટલે કઈ પ્રશ્ન થયો નહીં. અને પેલા કે લડાઈ કરી, એમાં દેવતાઓ જીતી ગયા અને સુરો હારી ગયા, કારણ કે પેલા અમર થઈ ગયેલા દેવતાઓ. પણ એ શિવજી એ નહોતા હાજર, એટલે એને થયું કે ભગવાને રૂપ કેવું ધારણ કર્યું છે, મોહિની રૂપ કેવું ધારણ છે, જોઈએ એમ એવું ધાર્યું છે. આવો મોહ થઈ જાય, એ જે રૂપ જોવાનો મોહ થઈ જાય, એટલે ભગવાન છે. ભગવાન તો ગમે તેવું રૂપ ધારણ કરે, એમાં ક્યાં પ્રશ્ન જ છે. પરંતુ એમાં મોહ થઈ જતો હોય, કેમ બ્રહ્માને પોતે સૃષ્ટિના કરનારા પોતે હોય, અને જે એમાં એને દીકરી પોતે જ બનાવી પોતાની દીકરી પોતા, એમાં રૂપ એને મૂક્યું હોય, ખબર હોય આટલું રૂપ મૂક્યું છે, એમાં શું મોહ, એમાં એને મોહ થઈ ગયો, દીકરીમાં મોહ થઈ ગયો. એટલે દેવતાઓ છે ને, આમ જુઓ ને તો મનુષ્ય જેવા જ છે, મનુષ્યમાં એમાં કઈ ફેર નથી. એ થોડાક સર્વજ્ઞ થયા છે, એટલું ઐશ્વર્ય થોડું વધારે આવ્યું હોય, જીવ કરતા દેવતાઓમાં વધારે હોય ઐશ્વર્ય. અને આપણે જેમ પિંડમાં વ્યાપેલા છીએ, એ બ્રહ્માંડમાં વ્યાપેલા હોય. સૂર્યનો પ્રકાશ છે આખા બ્રહ્માંડ જ વાળે, આપણે આંખ ખાલી સૂર્ય અને ચંદ્રમાં આંખમાં રહેલા છે. એટલે એમાં ભગવાન આપણને કહે છે કે જ્યારે ભગવાન આ લોકમાં આવે છે ને, ત્યારે મનુષ્યના જીવી જ ક્રિયા કરતા હોય છે, અને એમાં જ દિવ્ય ભાવ રાખવાનો છે. અને એનું રોલ જ છે, પેલો નહીં કે રોલ ભજવવાનો હોય તો એ પ્રમાણે ભજવવો જ પડે. રોલ ન એ પ્રમાણે ભજવે નહીં તો એ પાકો અદાકાર ન કહેવાય, કલાકાર ન કહેવાય. એટલે રોલ ભગવાનનો રોલ ભજવે છે મનુષ્યનો રોલ, ત્યારે ભગવાન છે તે એવા જ થઈને આવે છે. તો ભગવાનને આપણા ઉપર દયા છે, કૃપા છે, એટલે બહુ છેતા છેતા ચરિત્ર કરે, બહુ આમ આપણને મનુષ્યભાવ આવી જાય એવા ચરિત્ર નથી કરતા, બહુ દયાળુ છે. પણ તો પણ આપણે જે નિમ્ન કક્ષાની આપણી સમજણ છે ને, મહારાજ મધ્યના 53માં એટલે કહે ને કે એના ચરિત્રને વિશે, કે ભગવાનની જે સમજણ તેને વિશે જે દોષ દેખે તેને વિમુખ ને અધર્મી જાણવો. અને ચરિત્ર અને સમજણ, ભગવાનની સમજણ કેવી છે એ આપણને ખબર ન હોય, ભગવાનની સમજણમાં તો આપણે શું જાણીએ. તો એમાં કહે છે કે દોષ દેખે એને વિમુખ અને અધર્મી, બે દિવસે તને લગા દીધા, વિમુખ ને કયો અને અધર્મી પણ કયો મહારાજે. એટલે મહારાજ એવા સદા નિર્દોષ છે. તો શ્રીજી મહારાજ કહ્યું અમે નિર્દોષ છીએ, એટલે શું ભગવાન અને સંત બંને આમાં લઈ લીધા. અને મહારાજે સ્થિત પ્રજ્ઞાના વચનામાં જ કહીએ ને, મધ્યનું 17મું શું કહ્યું કે જેમ તેને જેમ જેને ભગવાનના સ્વરૂપને વિશે કોઈ જાતનો ઘાટ ન હોય, અને જેમ ભગવાનનું સમર્થપણું હોય તેનું ગાન કરે, તેમ જે તેમજ અસમર્થપણું હોય તેનું પણ ગાન કરે, અને જેને જેમ ભગવાનનું યોગ્ય ચરિત્ર હોય તેનું ગાન કરે, તે જેમ અયોગ્ય ચરિત્ર જેવું લાગતું હોય તેનું પણ ગાન કરે.
પણ ભગવાનના ચરિત્રને વિશે યોગ્ય અયોગ્ય એવો ઘાટ ઘડે જ નહીં. યોગ્ય છે કે યોગ્ય છે, બધા યોગ્ય જ છે. ભગવાનના ચરિત્ર એ ક્યારેય એમાં ભાગ ત્યાગનો માર્ગ નથી. એ ભગવાનના ચરિત્ર જીવના કલ્યાણ અર્થે જ છે એમ મહારાજ કહે છે. અને એવો જે ભગવાનનો ભક્ત હોય તેને પુરુષોત્તમના સ્વરૂપને વિશે સ્થિત પ્રજ્ઞ જાણવો. અને જેને એવી પુરુષોત્તમના સ્વરૂપને વિશે દ્રઢ નિષ્ઠા થઈ ગઈ, તેથી એને ઉપરાંત બીજું કાંઈ સમજવાનું રહ્યું નથી. આ છેલ્લી કક્ષા, કાંઈ સમજવાનું રહ્યું નથી. અને આપણે જે જન્મ મરણ લેવડાવે છે ને એમાં આ એક મોટો ભાગ ભજે છે નિષ્ઠા. એમાં આપણને અનિશ્ચય રહેતો હોય એટલે મહારાજે કહ્યું કે કહી દેવો, થોડું પણ અનિશ્ચયનો ઘાટ થયો કહી દેવાનો કે ભાઈ મને આવો ઘાટ થયો. પણ સત્પુરુષ પાસે નિષ્કપટ થઈ જવું અને આજ્ઞા પાલનમાં આપણને એવું રહ્યા કરતું હોય, કશું રહેતું હોય ખબર ન પડે આપણને. પરંતુ જો આપણને રહેતું હોય તો મહારાજ કહે છે કે કહી દેવું, અને જો ન કહે ને એટલે એ તપથી કહેવાય. અને એ જ એને નડે, એ કપટ એને નડતું હોય છે. તો મહારાજને આ કરાવવું છે. આ હવે આપણે પાસે કે જેટલું જેમ બને તેમ, કારણ કે વ્રત ઉપવાસ ઓછા થાય કે વધુ થાય એવું કઈ મહારાજને બહુ એ પડી નથી. મહારાજ કહે છે કે આ ખામી આ દેહ કરીને ભાંગી નાખી, જો ખામી રહી ગઈ કશી. અને એ ખામી રહેવાનું કારણ શું છે? આપણો દેહભાવ છે, આપણો સ્વભાવ છે, વાસના છે, પ્રકૃતિ. આપણા દોષ ટળતા ન હોય અને આપણે પ્રાર્થના કરી હોય અને આપણે પછી શું વિચારીએ કે હું પ્રાર્થના કરું છું, હું નિષ્કપટ થયો, છતાં પણ દોષ તો ટળતા નથી. એટલે પછી મનમાં શું વિચાર આવે કે એમના પણ નહીં ટળ્યા હોય. શું વિચાર? અવળો વિચાર આવે. કારણ કે મન છે ને એવું વિચારે, નબળું વિચારે કે એમના પણ નહીં ટળ્યા હોય. ના, એ તો નિર્દોષ છે, દિવ્ય છે સદાને માટે. એ ત્રિકાળમાં એમાં છે જ નહીં. નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમય, ત્રિકાળમાં નથી એમ. મહારાજે આ લોહિયાના સાતમામાં આ શ્લોક કહ્યો છે, ધામના સ્વયં સદા નિરસ્ત કુહકમ. એટલે એ જો દ્રઢ થાય, જેટલું દ્રઢ થાય આ નિષ્ઠા, આવી નિષ્ઠા દ્રઢ થઈ. મહારાજે મધ્યના 14મામાં કહ્યું છે કે કામ ક્રોધાદિક દોષો છે ને એ જો પોતે ટાળવા પ્રયત્ન કરતો હોય તો એના કારણે નહીં ટળે. જો આમાં નિશ્ચયમાં ખામી હશે તો. અને મહારાજે 15ના 7મામાં લખ્યું કે ઉધો રહેતા ને નિષ્ઠિક બ્રહ્મચારી હોય તો એને કલ્યાણમાં ખામી છે, જો નિષ્ઠામાં ખામી હશે તો. એટલે દિવ્ય ભાવ નહીં સમજતો હોય તો કાકું વર્તનામાં દિવ્ય ભાવ પર જાય. 7 લોયા 7 એના 15 7 નકની માયાનું દિવ્ય છે. એટલે એ દિવ્ય એમને દિવ્ય સમજવા માટે હવે આપણે આજુબાજુ હરિભક્ત ભાઈ શિશુ બાળક આ બધાને દિવ્ય સમજવાના પ્રયત્ન કરવાનો, દિવ્ય સમજવાનો. એટલે જ્યારથી મહંસય મહારાજ ગાદી આવ્યા ત્યારથી આજ સુધી આ દિવ્ય ભાવને દ્રઢતા રહે. જો તમે સંપ રાખો, દિવ્ય ભાવ રાખો, નિર્દોષ બુદ્ધિ રાખવી, અને આ જ વાતો કર્યા કરે, દિવ્ય ભાવની જ વાતો. એક એક દિવ્ય છે એ દિવ્યતાની વાત બીજાને કરવી. સ્વામી પુરુષોત્તમ બોલ્યા પ્રીતિની વાત કરીને કહે છે કે દિવ્યતાની વાત એક કે દિવસમાં એક કે બે વાતો બધાને કરવી, આ દિવ્ય છે, આ દિવ્ય છે. આ અક્ષરધામના મુક્ત છે, આ સત્સંગ દીક્ષા ગોખતા હોય ને એ સમજો બધા દિવ્ય છે. બીજાને કે એ તરફ વળાય જ નહીં, એ વાંચવાનું મન ન થાય. કારણ કે આ દિવ્ય વાણી છે, અક્ષરધામની વાણી છે. એટલે જો દિવ્ય ન માને અને નિર્દોષ ન માને તો બીજા બધા જેટલા તપ વ્રત કરતો હોય, સાધના કરતો હોય, ભક્તિ ઉપાસના કરતો હોય એ બધા પર પાણી ફરી વળે. કર્યું બધું કુલડીમાં વળી ગયું, દળ્યું બધું કુલડીમાં ગયું. બસ જે કઈ આખું હોય ને
साधना करी बधु करू पण जे समजवा जेवा छे એને સમજો નથી. એટલે મહારાજે મધ્યના 13માં કહ્યું ને, જ્યારે આ ભગવાનનું સ્વરૂપ તમને યથાર્થ સમજામાં આવશે ત્યારે કામ ક્રોધાદી જીતવામાં લેશ માત્ર પ્રયાસ પડશે નહીં, સહેજે જીતાઈ જશે. એટલે આ જો વસ્તુ સમજી જઈએ ને તો એટલી જ અગત્યની વસ્તુ આ છે કે જેમ આપણને કંઈક સાધનામાં આમ બહુ ઊંચી સ્થિતિ પ્રાપ્ત કરી હોય અને આપણે એમને માનતા હોય કે આવી તો કોઈ ન કરી શકે, મેં કર્યું, ભગવાન એને ચોકડી મારે છે. ભગવાન કહે છે કે તમે ઊંધા માથે તપ કરો, સોપારી ઉપર શીર્ષાસન કરો અને સોપારી માથામાં ઘૂસી જાય એવું તપ કરો, પરંતુ જો તમે ભગવાનને નિર્દોષ નથી જાણતા, ભગવાનને તમે દિવ્ય નથી જાણતા, તો એ તમારું તપ બધું વ્યર્થ, બધું ફોગટ. કારણ કે જે સમજવાનું છે આટલું જ છે. એટલે મહંત સમાજ ઘણી વાર કહે છે કે આપણી સાધના છે ને 90% પહેલા કહેતા કે હું કહેતો 90%, પણ હવે કહું કે 99% સાધના આંતરિક છે, 1% સ્થૂળ સાધના છે, શારીરિક સાધના, તપ કરવું, વ્રત કરવું, દંડવત યાત્રા કરવી, પ્રદક્ષિણા કરવી, ફલાણું કરવું, ઢીકણું કરવું, ચાલતા જવું, પદયાત્રા કરવી, જે કરો તે તપ કરવા, વ્રત કરવા, નિર્જળા કરવા, ધારણાપાણા કરવા, આ બધું 1%માં આવે. 99% માનસિક આંતરિક સાધનામાં. માવા ભગત હતા એ આંતરિક સાધના કરતા. તો ગુણાતન છે એને બહુ વખાણતા કે આ મહા ભગત જો બેઠા બેઠા બધાનો ગુણ જ લે છે. ઘરડા હતા બિચારા, કે સેવા કરી શકે નહીં તો બેઠા વર્ષ બધાના ગુણ ગાયા કરે. સ્વામીના પર બહુ રાજી રહેતા અને જે સેવા કરતા હોય ને એ મહા ભગતનો અવગુણ લેતા, કે મંદિરનું ખાય છે પડ્યો પડ્યો કંઈ કરતો નથી, નામ ને તેમને. સ્વામી કહેતા કે તમને, તમે જે કરો છો ને એ બધું જ પાણીમાં ફરી વળે છે, એના પર પાણી ફરી વળે. કારણ કે એ ભગવાન સુધી પહોંચતું જ નથી. તમે ભગવાનના એકાંતિક ભક્તનો અવગુણ લો છો. આપણે એ જોતા નથી, વિચારતા જ નથી કે આમાં આપણો, આપણા ઉપર જ આપણે કુવાડો મારે, પગ ઉપર જ કુવાડો મારે. એટલે હવે સાધનામાં રોજ સવારે આ એક સાધના કરી લેવાની, રોજ રોજ ઉઠીને કે મારે આ બધાને દિવ્ય સમજવાના છે અને મારે પણ દિવ્ય થવાનું છે. જો આ દિવ્યતા અત્યારથી ઘડાઈ જશે ને, યોગ્યાભાસ ને બાળક અવસ્થામાંથી જ બધાને દિવ્યતા તો પ્રેરતા. યોગીજી મહારાજના જીવન ચરિત્રમાં એક પ્રસંગ આવે છે કે 1959માં મોજીદરથી આપણા નારાયણભાઈ પટ્ટણી એટલે કે વિવેક સાગર સ્વામી એને હર્ષદભાઈને પત્ર લખ્યો કે હવે પૂજ્ય સ્વામી બાપા હવે બાળક જેવી ક્રિયા કરે છે, જોકે હંમેશા મનુષ્યભાવ ન લાવો વગેરે વાતો કહે છે, તેથી તેમનો અભિપ્રાય નિર્દોષ બુદ્ધિનો હોય તેમ જણાય છે. આ પત્ર તેમણે સ્વામીજીને સહી કરવા આપ્યો. એટલે સ્વામીજી તે વાંચીને કે આવું શું લખ્યું છે, હું ક્યાં બાળક જેવી ક્રિયા કરું છું, આવું કોઈ દિવસ લખવું નહીં. પછી કે મનુષ્યભાવ એટલે સંત પોતે પંચ વર્તમાનમાં ફેર પાડે, બીજો ફેર પાડતો હોય તેને ટોકે નહીં અને રોકે પણ નહીં, કરવા દે, આ સંતનો મનુષ્યભાવ છે. આ મનુષ્યભાવ જો, આ દેહના શારીરિક પ્રકૃતિ એ મનુષ્યભાવ નહીં. મનુષ્યભાવ સંતનો શું, તો કે કોઈ પંચવર્તમાં ફેર પાડતો હોય પોતાનો શિષ્ય એને ટોકે ને રોકે નહીં, એનો મનુષ્યભાવ છે. લો ટોકે ને રોકે નહીં, એવું કઈ કરતા છે ખરા? એવું મોટા પુરુષને ખબર પડે તરત રોકે ને ટોકે છે. તો કે કદાચ ધારો કે એવું બને કે રોકે નહીં ટોકે નહીં, તે અને કરવા દે, આ સંતનો મનુષ્યભાવ છે. અને વર્તમાનમાં ફેર પડે તે પણ મનુષ્યભાવ છે. વર્તમાનમાં ક્યારેય ફેર પાડતા જ નથી. પાંચે વર્તમાનમાં કડે ધડે મહંતસ્વામી મહારાજ બાપા હતા, પ્રમુખ સ્વામી મહારાજ જો તમે આપણે જોયા છે કે ક્યારેય પણ પંચ વર્તમાનમાં
लेश मात्र फेरने आम जेने कहें गाड़ा वगरनू पानी योगी बापा कहता जो जो माँ बाप मारी नाखता नहीं गाड़ी ने आप्यू पानी पछी गाड़ी आप तो धरायू है भगवान ने आज घनश्याम बापा तो बड़ा जूना संत एकदम आम पावर बधी रीते बापा रुचि जाननारा तो अमने कहू कि जोजो माँ बाप मारी नाखता नहीं तो वर्तमान में तो फेर पड़े तो के मुनिज भाव लाव तो वर्तमान में तो फेर पड़ता पी कहे बीजी देहनी क्रिया में तो दिव्य भाव राखव देहनी क्रिया है बधी ए केवु के पंचभूत न खोलू धरू है तो साजू मांदू थाय पछी टाणे कटाणे ऊंघवानू थाय आ बधु पछी एने जाड़ा पेशाब थी जाए आ बधु देह भाव बधा तो कहे एम दिव्य भाव राखव संत आपने खोटा मार्गे दौरे ते मनुष्य भाव संत आपने खोटा मार्गे दौरे क्यारे खोटा मार्गे दौरे ते मनुष्य भाव आज पर एक ख्याल आए कि दुनिया में घना बदा आश्रमों से एम गुरु शिष्य ना बदा संबंधों से तो गुरु शिष्य ने आवा खोटा मार्गे प्रेरणा आपता है तेरे एवं लख्यू है यो मनुष्य भाव से एक खोटा मार्गे दौरे तो ये गुरु नहीं गुरु तो शिष्य ने साचा मार्गे दौरे अने सत्यना पथ पर चलावे एटले खोटा मार्गे दौरे ते मनुष्य भाव हूँ तो एवं मनुष्य भाव कोई बतावतो नहीं योग्य भागे मैं क्यारे बतायो आवो मनुष्य भाव क्यारे मैं बतायो नहीं कारण के ए साधु ने ते होय ज नहीं आवो मनुष्य भाव आम पांच वार व्याख्या बोलावी पछी नान भाई ए पूछू छता निर्दोष बुद्धि राखी कठन केम पड़े छे स्वामी तो स्वामी जी के तमे मने निर्दोष जाण्यो ज नथी फक्त उपरथी निर्दोष जाण्यो छे जीव में नहीं नहीं तो निष्काम थी जवा निष्कपट थी जवा निष्काम ने निष्कपट थी जवा विवेक सागर स्वामी ने जो आम कही सकता हो बापा कि तमे मने जाण्यो ज नथी तो आपणे किस खेत की मूली हाँ रोज आज ने अभ्यास करो पड़े अभ्यास मन में दृढ़ाव करो पड़े कि क्यारे पण आवो जाणी अजाणे पण लेश मात्र फेर पड़े छे आपणी समझण में फेर आवे छे तो न आवतो होय तो समझो गुना योगी अपाए एक वार त्या मुंबई में जयरे अक्षर भवन नहोतुं लीधुं ए वक्ते रामबाग में सोमवती अमास नो समय करेलो अने ए वक्ते बापा आशीर्वाद में बोलिया कि आज आज दिन थी निर्दोष बुद्धि कायम रहे तेवा आशीर्वाद छे बार महीने फरी पाछु श्रावण महीना में निर्दोष बुद्धि ना आशीर्वाद नू उद्घाटन करीशु बापा स्पेशल आशीर्वाद आपता कि निर्दोष बुद्धि सौ मारे ए आशीर्वाद छे बीजू कहीं थाय के न थाय निर्दोष बुद्धि ना आशीर्वाद लो એટલે આપણે માગીએ છીએ ને બાપા પાસે ઘણી વાર જાણે અજાણે માગતા હોય છે કે ભાઈ બાપા તમારામાં નિર્દોષ બુદ્ધિ રહે તમારામાં દિવ્ય ભાવ રહે આપણે એના પાછળ ઊંડું રહસ્ય સમજતા નથી હોતા પણ બાપા કહે છે જાઓ નિર્દોષ બુદ્ધિના ફગવા તમને આપ્યા નિર્દોષ બુદ્ધિના આશીર્વાદ તમને આપ્યા એમ બાપા કહેતા પછી બાપા કહે છે કે દર શ્રાવણ મહિનામાં આપણે આનું ઉદઘાટન કરી નાખવું નિર્દોષ બુદ્ધિ યાદ કરવું એમ ઉદઘાટન એટલે શું યાદ કરી નાખશું એમ ઈશ્વર સ્વામી કે બાપા કાયમ રહે તેવું કરો ને કાયમ જ રહે અને બાર મહિને ઉદઘાટન શું કામ તો સ્વામી છે કે કાયમ તમે રાખો તો ને કાયમ તમે રાખો તો ને તેના સાધન જુદા છે મનુષ્ય ભાવ કાયમ કોઈ દિવસ જિંદગી પર્યંત આવવા ના દેવો એક સંત કે બાપા દ્રષ્ટિ કરો તો ન આવે સ્વામીજી કે અમે તો અમે દ્રષ્ટિ તો કરીએ પણ તમે રાખો ત્યારે ને દ્રષ્ટિ ઝીલી શકતા નથી એને તો દ્રષ્ટિ કરી જ છે આપણા ઉપર કે બધાને દિવ્ય કરવા છે નિર્દોષ કરવા છે હા અક્ષરધામનું સુખ લેતા કરવા છે છતી દે અક્ષરધામનું સુખ તો કહે છે કે તમે રાખો ત્યારે ને
1967 સ્વામી ગોંડલ હતા યોગી બાપા, અને એ વખતે આણંદના બાવજીભાઈ છે, બાવાજીભાઈ, એ યોગી બાપાના દર્શને આવ્યા. તેમણે બાપાને પ્રાર્થના કરી કે કૂવામાં પાણી નથી, તેથી આશીર્વાદ લેવા આવ્યો છું. જ્યારે ગામમાં અને શું ક્ષેત્રમાં કૂવો હશે, સ્વામીજી કે અમારે ગોંડલમાં પાણી નથી, એમ હું કેમ કરશું, ચાલો આપણે કૂવા પર જઈએ, તમે દ્રષ્ટિ કરો તો પાણી થાય. એટલે બાપા જઈને ગોંડલના કૂવા પર લઈ ગયા કે અમારામાં પાણી નથી, તમે દ્રષ્ટિ કરો એમાં પાણી થાય. તે ભાઈને થયું કે હું તો આશીર્વાદ લેવાયો ને સ્વામી મારી પાસે આશીર્વાદ માગે છે. આ કેવી વાત. પછી તરણન પરથી લઈને તેને બે પુષ્પો આપ્યા. અક્ષરડેરીમાં ગયા અને તરણાબેન પરથી બે પુષ્પો લીધા અને કહે, હલો આ બે પુષ્પો ગુલાબના છે અને કૂવામાં નાખજો, કે જે સ્થળે કૂવામાં પડે ત્યાં સ્વામીના આશીર્વાદથી પાણી થશે. તે પ્રસાદીના પુષ્પો નાખે ત્યાં ફક્ત 60 ફૂટ જ પુષ્કળ પાણી થયું. એટલે સ્વામીજીએ પત્ર લખ્યો, તમે ગોંડલના કૂવામાં દ્રષ્ટિ કરી હતી કે કૂવામાં અમારે ઘણું પાણી થયું છે, તમારે પણ ઘણું બોરમાં પાણી થઈ ગયું છે. અરસ પરસ દિવ્ય ભાવ્યો સ્વામી કે તમે દ્રષ્ટિ કરી ને અમારે પાણી થયું. એટલે આમ શું આપણને બાપા મોટા કરતા હોય છે કે કોના પ્રતાપે કરીને, એમ પ્રગટના પ્રતાપે કરીને બધું શક્ય છે. પ્રગટ મળ્યા છે એટલે બધું જ થાય. ત્યાં સ્વામી છે 70માં ગોંડલમાં હતા અને ઈશ્વર સ્વામી બાપાની વ્હીલચેર ચલાવતા, અને એ વખતે એમને સંકલ્પ થયો કે આ નવા દિવસોમાં બાપા બધાને બહુ સેવામાં ન જોડે, સારું બધાને લાભ મળે ને, એમ નવા દિવસો છે ન જોડે સારું, એમ કે સંતો પાસે ખેતરમાં પણ નીંદવાનું કામ આવ્યું કરાવ્યું અને સુકડો સાફ કરાવ્યો. બધું બિચારા વેકેશનમાં આવ્યા હોય, સારા કપડાં પહેરીને આવ્યો હોય, નવા દિવસો હોય દિવાળીના, અને એમાં આ બધું કામ બાપા કરાવતા. સ્વામી જે સંકલ્પ થયો યુવકોને પણ ખૂબ સેવામાં બાપા જોડે છે, બાપા આમ કેમ કરતા હશે, એમ સ્વામીજીએ વાત કરી. બાપા કે અંતરાયણ પણ કે મોટા પુરુષની ક્રિયા ગમવી કઠણ, ક્રિયા ન ગમે, મોટા પુરુષની વિશે દિવ્ય ભાવ રાખે, એમની ક્રિયા ગુણાતીત સમજે, દિવ્ય સમજે તો કામ થઈ જાય. એમને સ્પેશિયલ ના કહ્યું, વાત વાતમાં આવી તો વાત કરી દીધી સ્વામી કે મોટા પુરુષની ક્રિયા ગમવી કઠણ, ક્રિયા ન ગમે, મોટા પુરુષની વિશે દિવ્ય ભાવ રાખે, એમની ક્રિયા ગમે, ગુણાતીત સમજે તો અને દિવ્ય સમજે તો કામ થઈ જાય. ગુણાતીત છે, દિવ્ય છે, નિર્દોષ છે, એમાં કોઈ દોષ નથી. એઝ એ ક્રિયા બહુ અઘરું છે, સ્વભાવ ગમે, ક્રિયા ગમે, દર્શન ગમે, પાસે રહેવું ગમે. આ દાસત્વના લક્ષણ 4 થયા છે દાસપણાના લક્ષણમાં, એ ક્રિયા ગમે, સ્વભાવ ગમે, પાસે રહેવું ગમે, દર્શન ગમે, આ 4 આપણને ગમે છે. એમાં સ્વામી કહેતા બધામાં ક્રિયા ગમવી કઠણ, ક્રિયા ના ગમે, આમ કેમ કર્યું છે. ને આપણે કોઈને બાપાના દર્શને લાવીએ, ખૂબ મહિમા કયો હોય, પછી દર્શને કે એને આમ લાવ્યા હોય, બાપા જઈને સામું ન જોવે, આમ આમ ઝાલો હાલો કરતા, યુવકો પણ બધા ખેંચી કે જેને એકદમ જવા દેતા હોય, અને બાપાએ એને અડ્યા ન હોય, બોલ્યા ન હોય અને નીકળી ગયા ભાઈ. અને પહેલાને જે અંદર લાગે કે હું આને લાવ્યો, અને બાપાએ એને 4 દ્રષ્ટિ ભેગી ન કરી, આંખે ભેગી મેલાવી નહીં, પરંતુ પહેલો જે આવ્યો હોય ને એને કંઈ મનમાં ન સંકલ્પ, એ તો અહોભાવથી ગરકાવ થઈ ગયો હોય, કારણ કે બાપાના દર્શન થઈ ગયા, બાપાના દર્શન થઈ ગયા એમ થઈ ગયું હોય. પણ લાવનાર કૂવામાં પડે, પાણચ્ય કૂવામાં પડે એવું થાય. એટલે કહે છે કે ક્રિયા ગમની બહુ કઠણ છે, એ જોવે છે કે નથી જોતા, પણ એનું કામ થાય જ છે, એ કરે છે કે નથી કરતા એ તો સમજી જ લેવાનું, કે એ કાર્ય થઈ જ ગયું છે, કાર્ય એનું પાકું જ છે. તો સ્વામી આપણને આ કહે છે યોગી બાપા કે ક્રિયા ગમની કઠણ છે, ક્રિયા ન ગમે. પેલા કૃષ્ણ ભગવાન વૃંદાવનમાં હતા ને, ત્યારે અજાસુરને માર્યો, દૈત્ય હતો, અને
એ પછી બધા ગોપ બાળકોને લઈને યમુના નદીમાં પટ ઉપર ગયા અને જમવા બેઠા. પછી હાથમાં દહીં ભાતનો કોળિયો હતો, જમતા હતા. ઘોર જંગલમાં ચાલ્યા ગયેલા વાછડા શોધવા નીકળ્યા. આમ એકદમ ઊંડા વહી ગયા છે વાછડા. એટલે અઘાસુરનો વધ ને બધું આશ્ચર્ય કરી, અને આ જયારે શોધવા નીકળ્યા ને એ બધું એ ક્રિયા કેવી છે એમની, મનુષ્ય ભાવની, કે ક્યાં ગયા છે, શું થયું છે, ના થયું છે, તે થયું છે. કે અંતરિક્ષમાં જે આ બ્રહ્મા દર્શન કરવા આવેલા એને આ બે જોયું, અઘાસુરને માર્યો એ પણ જોઈ ક્રિયા, અને આ વાસડા બધા જંગલમાં નીકળી ગયા છે અને પાછળ આમ ધુઆ પુઆ થતા જોયા કે ક્યાં ગયા છે, શું છે. ને પેલા નહીં રામ ભગવાન હતા, એને સીતા જયારે હરણ થયું સીતાનું, તો પર્વતને પૂછે, ઝાડને પૂછે, વૃક્ષવેલીને પૂછે, મારી સીતા જોઈ, મારી સીતા જોઈ. અને રડતા રડતા પૂછે, લક્ષ્મણજીને સંશય ન થાય, લો જરા પણ સંશય ન થાય લક્ષ્મણજીને. મહારાજ ભગવાને આ લીલા કરેલી, રામે લીલા કરેલી. કે ત્યારથી છે ને રામ ગાંડિયું જે કહે છે ને, રામ ગાંડિયું શબ્દ ત્યારથી વપરાવા માંડ્યો. કે આને પૂછે તેને, પેલા એ તો જળ છે, આ ઝરણાને પૂછે સીતા જોઈ, હરણાને પૂછે, ઝરણાને પૂછે, હે વૃક્ષ વેલીને બધા પૂછે. હવે અંતરિક્ષમાંથી શિવ પાર્વતી ત્યાંથી પસાર થયા, અને એ વખતે પાર્વતીને વિચાર આવ્યો અને શિવને કહ્યું કે આ બિચારા રામ છે ને સીતા પાસે એટલા એ થયા છે, તો કે હું એને જરા સાંત્વન આપી આવું. તો શિવ કે જા, વાંધો ને, સાંત્વન આપવા જા. અને સીતાનું રૂપ લીધું, પાર્વતીએ સીતાનું રૂપ લીધું, એમ કે એને સાંત્વન મળી રહે ને એમ, એટલે બધા દુઃખી થાય છે. તો તરત જ રામ છે ને એને પગમાં પડ્યા, અને માતાજી એ તો એકલા ક્યાંથી, દેવ ક્યાં ગયા, મહાદેવ તમે એકલા ક્યાંથી, એટલે ભોંઠા પડી ગયા પાર્વતીજી, ભોંઠા પડી ગયા. એ પાછા જયારે શંકર પાસે ગયા ને, એ શંકરે અલોપ થઈ ગયા અને વચ્ચે લટક્યા. શંકર કહે છે કે જેને માતા ગણી હોય એ મારી માતા, જેને રામે માતા ગણી એ મારી માતા કહેવાય, હવે હું તને સ્ત્રી તરીકે ન સ્વીકારું. તો એવું કહેવાય છે. પછી એ સતીએ ખૂબ તપ કર્યું, શરીર પાડી દીધું, અને બીજે જન્મે કંઈક મેળ પડ્યો, આવું થયું બિચારાને. કે જો ભગવાનમાં આવો કુતર્ક ન થવો જોઈએ ક્યારે પણ, કે ભાઈ હું આને જરા સાંત્વન આપી આવું, બજારા દુઃખી દુઃખી થાય છે. આ બહુ ફળદ્રુપ વિચાર કહેવાય પાર્વતીનો વિચાર છે ને. આમ આપણને લાગે ને કે આમ, અને એવું લાગે કે એને હમદર્દી, હે અને હમદર્દી થઈ કહેવાય, કે ભાઈ ઇમોશનલ થઈ ગયા કે ભાઈ રામને આટલું દુઃખ થાય છે, કષ્ટ પડે છે, ચોધાર આંસુડે રડે છે, હે બધાને પૂછે છે, જમતા નથી, ખાતા નથી, પીતા નથી. તો ચાલો આપણે એને આશ્વાસન આપીએ. આશ્વાસનમાં તો ઘર ગયું, શિવજી ગયા, અને પછી માંડ માંડ કેટલા જન્મે એ પૂરું થયું હશે બિચારાને. પરંતુ આ લખાઈ ગઈ કહાણી, કહેણી લખાઈ ગઈ કે ક્યારે પણ ભગવાનના ચરિત્રમાં મોહ પામવો નહીં. એ તો લક્ષ્મણજી જેવું થવું જોઈએ. લક્ષ્મણજીને ક્યારે ભગવાનના ચરિત્રમાં મોહ થયો જ નહીં. એ ભગવાન રામ છે, ખાલી સુવર્ણ મૃગ લઈ આવો એમ કહ્યું, અને ભગવાને કહ્યું કે ભાઈ અહીં તો માયા એ રાક્ષસો હોય, કઈ સોનાનો મૃગ હોય જોયો કઈ. એટલે કહે છે કે અસંભવમ હેમ મૃગેશ જન્મ તથાપિ રામો લુલુભે મૃગાય, તો પણ મૃગ માટે લોભાયા, એટલે સીતાને માટે. તો સીતાએ આ મૃગ લેવા, ચામડું લેવા મોકલ્યા ખરા, પણ રામે શું કર્યું, લક્ષ્મણને કહ્યું કે આ તું તારી ભાભીને રેઢા મૂકતો નહીં, પર્ણકુટી તું રેઢી મૂકતો નહીં, તું અહીંથી ખસતો નહીં. કે સારું હું નહીં ખસું, એટલે તો ભગવાનની આજ્ઞામાં રહ્યા ત્યાં. પરંતુ પહેલો બહુ કાબેલ હતો, મારી જ એને રામના અવાજમાં બૂમ પાડી, દોડજે લક્ષ્મણ હું ફસાયો છું, એટલે આ સીતાને સંભળો ને આ બૂમ. અને સીતાને કે, સીતાએ કહ્યું લક્ષ્મણને કે તમે જાઓ દોડો, રામ કંઈક સંકટમાં આવી ગયા છે.
तो लक्ष्मण जी के भाई तो भगवान से क्यारे संकट में ना आवे तो कितना राक्षस मारी ना के कि ना के तमे जाओ के ना भाई मने ना पाड़ी से तो नहीं जाओ अने जे न कहेवाना भेण कहे छे सीता माता ए के तने एम लागे छे के भाई मरे तो हूँ तारू घर मांडू पण तू भूली जा जीभ कड़े ने मरीज पण तने नहीं वरू अने आम जे लक्ष्मण ने कह्युं ने बेचारा लक्ष्मण जी तो चाणाको भेगी करीने जोता नहीं सीता माता सामे जोयलू नहीं रोज एना शरीर ना दर्शन तो कर्या ज नथी खाली चरणारविंद में मस्तक टेकवता अने बे चरण जोयेला बस माताजी ना आवा पोते यती हता छता पण तो मोह छे सीता ने मोह व्याप्यो भगवान ना स्वरूप में कि भगवान आवा सकंड संकट में आवी गया छे एम पण लक्ष्मण जी ने मोह व्याप्यो न तो गम्मे तेम तो भगवान छे अने खरेखर एवुं ज थयुं त्यारे लक्ष्मण जी ने बहु कह्युं त्यारे एने पर्णकुटी फरतो तीरथी लीटो दोर्यो अने कह्युं के आने थी तमे बार पग मूकशो नहीं अमारी लक्ष्मण रेखा छे एने ओळंगशो नहीं बस अने जा के तारू मोढुं लईने आम वट आम छणको करीने कही दीधुं लक्ष्मण जी गया कहे तो हूँ तो शांत थई गयेलो राम पाछा आवता था पण ए दरमियान आ बाजु बधुं पती गयुं जे थवानुं तो थई गयुं એ બાવાના વિશે રાવણ આવ્યો અને સીતાને ઉપાડી ગયો કારણ કે આમ તો ના પાડેલી કે તમે લક્ષ્મણ રેખા ઓળંગતા નહીં પણ રાવણ પણ એવો હતો કે જો આમાં પગ મૂકે બળી જાય એની ખબર હતી અને કે તમે બહાર આવીને મને ભિક્ષા આપો અને એ વખતે અતિથિનો ધર્મ હતો કે કોઈ ભિક્ષા માગવા આવે ને તો એનું ના ન પાડે એટલે આ બહાર ગયા અને પોતાનું વિકરાળ સ્વરૂપ પ્રગટ કર્યું રાવણે અને सीता ने उपाड़ी लीधा तो सीता ने भगवान साथ स्नेह तो बराबर है पर लक्ष्मण जी जो नहीं लक्ष्मण जी ने क्यों अवधि भाव दृढ़ता तो भगवान के भगवान ज छे एमां कोई मिनवेक नहीं अने सीता माता ने आ प्रश्न थई गयो अने एमां कहे छे केटला दुख आव्या एने आखी जिंदगी आने लीधे दुख आव्या थोड़ूक थयुं એમાં એને આટલું બધું સહન કરવું પડ્યું તો ભગવાન આમાં કહે છે આપણને કે દિવ્ય ભાવ રાખવો એ આપણી ભક્તિ છે નિર્દોષ બુદ્ધિ ભક્તિ કહી ને એ ભક્તિ છે એ ભક્તિ જો આપણામાં ન હોય તો ક્યારેય પણ એ ભગવાન આપણે વશ થતા નથી એટલે મનુષ્ય ચરિત્રમાં આપણને ભગવાનમાં મોહ ન થાય અને દિવ્ય ભાવમાં ક્યારેય આમ છલકાઈ ન જોઈએ કે ઓહો બહુ સરસ કામ કર્યું ભગવાન તે ભગવાન છે જે કરતા હોય તે એમાં કંઈ ત્યાગ ભાગનો માર્ગ નથી બસ એ આમે કરે ને આમે કરે એને એકવાર મુક્તાન સ્વામી મહારાજે રૂમાલ બતાવ્યો અને કહ્યું કે મુક્તાન સ્વામી આ શું છે તો મુક્તાન સ્વામી કહે છે કે મહારાજ આ રૂમાલ છે તો મુક્તાન સ્વામી તમે સમજ્યા નહીં આ ક્યાં રૂમાલ છે આ તો તલવાર છે હા મારે તલવાર છે પછી કે તમે જોવો તો ખરા તો રૂમાલ છે હા મારે રૂમાલ છે તો મહારાજ પૂછે છે એટલે મુક્તાન સ્વામી ફરાફર કેમ કરો છો હું કહું છું કે આ તમને શું દેખાય છે શું તો મારા જે દેખાતું હોય તે તમને એ શું દેખાય છે તમને હાથમાં રૂમાલ તમે એને રૂમાલ ગણો છો હું રૂમાલ ગણીશ ચાલો તમે એને તલવાર કહેશો તો હું તલવાર માનીશ કારણ કે જ્યારથી આ વસ્તુ થઈ ત્યારથી એનું નામ તમે પાડ્યું છે આનું રૂમાલ ને આનું તલવાર અને બદલાઈ નાખો જે કામ તમારે તલવારથી કરાવવું છે તો તમે રૂમાલથી કરાવવાનું સમર્થ છો તમે આમ રૂમાલ વીંજો ને કેટલાને માથા પડી જાય જેમ પેલા સમુદ્રના ફીણથી અસુરને માર્યો તો ઓ ફીણથી કે અસુર મરે પણ ભગવાને મારી નાખેલો ફીણથી તો રૂમાલથી તમે મારી નાખો છો કંઈ પ્રશ્ન જ નથી મારે તો મહારાજ બહુ રાજી થયા શ્રીજી મહારાજ કે જો આનું નામ ભક્ત કહેવાય એ ક્યારેય પણ ભગવાનને મૂકીને કંઈ બીજી વસ્તુ જ વિચારે નહીં એકવાર કંઈક મુઠ્ઠીમાં દાણા હતા અને મહારાજે કહ્યું કે મુક્તાન સ્વામી આટલા દાણામાંથી કેટલા માણસ જમી શકે તો મહારાજ તમે ધારો કેટલા જણી જમી શકે મુક્તાન સ્વામી એમ જ જવાબ આપ્યો આખો સીધો મહારાજ તમે ધારો એટલે જમી શકે અમારે
એટલે મહારાજ ખા થઈ ગયા કે મહારાજ કે છે બરાબર છે. કારણ કે એક દાણામાં એમને જો કીડીનું પોષણ કરવું હોય તો પછી એક એક દાણામાં એ માણસનું પોષણ પણ કરી શકે છે, એમને તાકાત છે. એક એક દાણામાં, અરે તલના એક દાણામાં 84 વૈષ્ણવ થયા, ભગવાન છે આ, દિવ્ય છે. અને ભગવાન છે ને, આ જો સમજાય જાય ને, મહારાજે છે કૃષ્ણ ભગવાને પાંડવોને અક્ષય પાત્ર આપેલું. અને અક્ષય પાત્રમાં કેવું હોય કે એકવાર સંકલ્પ કરે ત્યાંમાંથી લાડવા આવે, દૂધપાક આવે, ઘારીપુરી, જે સંકલ્પ કરો ગાડે ગાડા પાત્ર, અક્ષય પાત્ર નાનું છે પાત્ર, પણ છલકાવા જ માંડે એને ભરાઈ જાય. એટલે ભીમ છે ને એ પેટ એનું ભરાઈ જાય એટલું. તો એવી રીતે કુંતા માતા રોજ અક્ષય પાત્ર પાસે માગે, અક્ષય પાત્ર એટલું આપે. અને ભાઈ 24 કલાકમાં એક જ વાર અક્ષય પાત્ર આપતું. આવી રીતે ભગવાને એવું ઘડતર કર્યું હશે કે અક્ષય પાત્ર તમને આપીએ છીએ, તમારે કઈ ચિંતા નહીં, ચૂલો પેટાવો નહીં. તો એકવાર શું થયું, બધા જમી રહ્યા અને પાત્ર ઊંધું વાળી દીધું સાફ કરી, અને એમાં પછી દુર્વાસો આવ્યા. તો ભાઈ મારે જમવું છે. ભાઈ અક્ષય પાત્ર તો ઊંધું વળી ગયું, તું હવે શું કરશું, જમવાનું કેમ? તો પછી તેને કહ્યું કે લાવો આપણે જોઈએ તો ખરા. પાત્રમાં તો ભાજીનું પાંદરું ચોટેલું. ફરી સંકલ્પ કર્યો, ફરી એટલું ને એટલું આવ્યું, જાઓ તમારે કેટલું જમવું છે દુર્વાસા, માંડો જમવા, લાડવા જમવા, લાડવા જમાડી તૃપ્ત કરી નાખ્યા. તો આ ભગવાનનું દિવ્યપણું છે ને એ દેખાય આવે આપણને રીતસર. અને આમ જુઓ તો પાંડવોને હસ્તિનાપુરની ગાદી, રાજકુમારો જે ઘરે આમ નીચે પગ ન મૂકતો હોય એવા, એને કાંટાળા કાંકરી કાંકરાળી ભોમાં સુવાનું, ક્યાંય ઓઢવા પાથરવાનું નહીં, અને રાન રાન પાન પાન ફરવાનું, જંગલમાં ફરવાનું. તો ભગવાને એવા પણ એને કર્યા છે અને એને રક્ષા પણ કરી છે. તો આ બે વસ્તુ છે, ભગવાન છે ને આપણામાં જુઓ ને તો બંને રીતે આપણું એ ઘડતર કરે છે. આપે પણ ખરા ને લઈ પણ લે, આપે પણ ખરા અને સાવ મુફલીસ કરી નાખે, હાથ પગ વગર ના કરી નાખે, કે પછી ભગવાનને જ આપણે વળગ્યા રહીએ એવા ભગવાન આપણને કરી નાખે. ગોંડલમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે છે ને ભગવતચંદ સ્વામી વાતે વળગ્યા, એટલે એમને કહ્યું કે બાપા મચ્છાઓના ફૈબાને ત્યાં મહારાજ ગયા ત્યારે સાસુ હોવના ઝઘડામાં એમને માથાકૂટ કરવાની જરૂર સી હતી. ભગવાન એમાં પડ્યા તેમ, સાસુના ઝઘડા મૂકવા મૂવા એ કર્યા કરે, કૂટ્યા કરે, વાસણ અથડાયા કરે, એમાં એ શું કામ પડ્યા. અને હઠભાઈ તો હઠ, ફઈબાઈ તો કે હઠ રાખી, પણ સામે મહારાજ શું કામ હઠ રાખી? આ પ્રશ્ન ભગવતચંદ સ્વામી બાપાને પૂછ્યો. અને પછી કે તમે અબોલા મૂકો ને પછી શું જમીશ, અને ભગવાન એટલો બધો આગ્રહ રાખવાની જરૂર શી હતી? સ્વામીજી કે અહમ મમતરૂપ માયા કહી છે, તે માયા કાઢવા માટે જ મહારાજે આ માયા અંગીકાર કરી, મહારાજે સ્વીકારી. આપણને ખબર નથી, આપણને તર્ક થાય કે ભાઈ મહારાજને આમાં પડવાની જરૂર જ નથી, જવા દેવાનું, એને દુઃખી થાય દુઃખી ભલે થતા. એમ મહારાજ કહે છે કે મારો ભક્ત થયો એમાં મારે અહમ મમતરૂપ માયા જોઈએ નહીં. તો એ કાઢવા માટે મેં કંટકમ કંટકેન એવા છે ને મહારાજે લખ્યું વતનાતમાં કે એ કાંટે કરીને કાંટો કાઢીને બે કાંટાનો ત્યાગ કરે. અહમ મમતરૂપ જે જીવના હૃદયમાં કાંટો વાગ્યો છે એને કાઢવા માટે ભગવાને અહમ મમત ધારણ કર્યું અને એનેથી એ કાંટો કાઢી નાખ્યો, અને પછી પોતાનો પણ કાંટો કાઢી નાખ્યો, એ અહમ મમત કાઢી નાખ્યો. સ્વામી બહુ સરસ જવાબ આપ્યો કે ભગવાન છે ને આ અહમ મમતરૂપ માયા કાઢવા માટે આવું કરતા હોય છે. અને એને અહમ હતો કે હું સાસુ છું, મને એને નમવું જોઈએ, હું કહું એમને કરવું જોઈએ, મને એ કેમ કહી જાય, એમ આટી પડી ગઈ. એને અહમ રાખ્યો તો મહારાજ ચાલ્યા ગયા. અહમથી ભગવાન છેતા છે. દુનિયામાં એક દાખલો બેઠો ને એટલા માટે મહારાજે માથાકૂટ કરી કે આ એક પ્રસંગ ઉભો કરું એટલે પાછળ હજારોને એનો સંદેશો મળે. સ્વામીજી કે આ એક દાખલો તો મારે બેસાડવો પડશે,
કે પાછળથી બધાને આ સંદેશો મળે. પછી ભગવતન સ્વામી કે બાપા, મચ્છિયાઓના ફાયબાના પ્રસંગમાં સંશય રહેતો હતો એટલે આપે કહ્યું એટલે હવે સમાધાન થઈ ગયું. સ્વામીજી કે આ બધું સવળું થશે, ભગવાનના કાર્યમાં કોઈ સંશય ન હોય એટલું સમજો. ભગવાનનું કાર્ય છે, પછી ભલે પેલા ફઈબાને સમજાવ્યા તો એ ન સમજ્યા, માથાકૂટ કરી, તે બધું ભગવાનનું કાર્ય દિવ્ય છે. આ જન્મે ન સમજ્યા તો બીજે જન્મે સમજશે. સંસ્કાર તો પડી ગયા ને બાપા, એ ફઈબાને પાછા શું કહે છે કે ભલે આ જન્મે ન સમજ્યા, એ સંસ્કાર તો બધા શબ્દો બધા છે, બીજે જન્મે સમજશે. ભગવાનનું કાર્ય દિવ્ય દિવ્ય ને દિવ્ય છે, તો જ શાંતિ થશે, તો જ સુખ થશે, તો જ ઠેકાણું રહેશે. સુખ થશે, શાંતિ રહેશે, ઠેકાણું તો જ થશે. અને ભગવાનને સંતના કાર્યમાં સંશય થયો એટલે સંશય આત્મા વિનશ્યતિ. ભગવાનના કાર્યમાં સંશય ન થવો જોઈએ, સંશય આત્મા વિનશ્યતિ. મહારાજ સ્વામી એવું કહ્યું, તેમાં સંશય હોય જ નહીં, બધું દિવ્ય જ હોય. મનુષ્ય ચરિત્ર, દિવ્ય ચરિત્ર, બધું દિવ્ય. મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવ રાખવાની વાત છે ને, આજે પંચાલાના ચોથામાં અદભુત વાત કરી છે. લગભગ 24 જેટલા ભાવ દેખાડે મહારાજે, વિચાર તો કરો, એટલા બધા ભાવ, કામ, ક્રોધ, મારું તારું, પારખું પોતાનું, અહમ મમત્વ, બધું જ, બધા દોષો ગણાવ્યા છે મહારાજે, કે બધું ભગવાન દેખાડે છતાં પણ ભગવાનમાં નથી એમ માનવું, એ દિવ્ય ભાવ. મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવ દિવ્ય છે. એકવાર રાત્રે ભોજન લેતા હતા, બાપા મુંબઈમાં હતા, પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં કોઠારી છે ને અભય સ્વામી, અને બાપાને વાત કરી કે બાપા, હમણાં મારો પર એક હરિભક્તોનો ફોન આવ્યો અને એમાં એમનું કેવું હતું કે આપણામાં મને મનુષ્ય ભાવ આવે છે, વારંવાર મનુષ્ય ભાવ આવી જાય છે, તો કંઈક દયા કરજો. આ સાંભળતા સ્વામી પરભાવમાં આવી ગયા એકદમ. સ્વામી કે મારામાં દોષ છે જ નહીં, મારામાં દોષ છે જ નહીં, એ તો જેનામાં હોય તેને મારામાં દેખાય. ખરેખર જેનામાં હોય એને મારામાં દેખાય. ધારો કે મને દેખાયો તો મારી ભૂલ છે, મારામાં દોષ છે. મારે સ્વામી કે મારામાં દોષ છે જ નહીં, તો આ એક આમ વિશ્વાસ આવી જાય ને આ પુરુષમાં કે સ્વામી સદા નિર્દોષ છે, સદાને માટે નિર્દોષ છે, તો ક્યારેય પણ આપણને આવો પ્રશ્ન થાય જ નહીં કે મને મનુષ્ય ભાવ આવે છે, ક્યારેય પણ પ્રશ્ન ન થાય. અને મોટા મોટું આ ડખા છે ને, જન્મ મરણના ડખા મનુષ્ય ભાવના જ છે. તમે દિવ્ય ભાવ નથી માનતો, અને એ પણ ભક્તોથી શરૂઆત થાય છે. તમને ભક્તોમાં મનુષ્ય ભાવ આવે છે ને, પછી ભગવાનમાં આવવા માંડે છે, એના કલ્યાણના દાતામાં આવવા માંડે છે. કારણ કે બાપા એનું રાખતા હોય, એ ભક્તનું રાખતા હોય. આપણને ખબર નથી એ ભક્તની ભક્તિ કેવી છે. આપણે તો જે મનુષ્ય ભાવ આવે તો એ ભક્તમાં, એ તો ઉપરનો સ્વભાવ જોઈને આવતો હોય, પણ આંતરિક રીતે જોવે ને તો 99 પ્રકારની સાધના પૂરી કરી નાખી છે. અત્યંત દિવ્ય ભાવથી જોડાયેલો છે બાપા માલો, એ આપણને ક્યાં ખબર છે, આપણે અંતર્યામી છીએ જ નહીં ને. અત્યંત દિવ્ય ભાવ એટલે એ સ્વામી આપણને આમ બહુ સરસ રીતે આ રીતે સમજાવે છે કે હવે સાધના કરવાની રહી ને એ ખાલી આટલી જ રહી કે સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા નહીં છે જુક્ત, જુક્તિ કરીને જોવું કે આ બધું દિવ્ય છે, આ ભગવાન દિવ્ય છે, સંત દિવ્ય છે, એની ક્રિયા દિવ્ય છે, કાર્યો દિવ્ય છે, એ ક્યારેય પણ એમાં મનુષ્ય ભાવનો લેશ નથી. એ જો એ સમજાઈ જાય ને તો મહારાજ આમાં કહે છે કે એ બધે સાધનાને પાર પામી ગયો અને કંઈ કરવાનું રહ્યું નહીં. અને જો એટલું નથી સમજાતું ત્યારે આપણે કંઈક ને કંઈક પ્રશ્ન થતા જ જાય. સ્વામી આપણને એટલા માટે કહે છે કે જો આપણે ભગવાનમાં આવી રીતે દિવ્ય ભાવ રાખીશું તો દિવ્ય થઈ જશું. શાસ્ત્રી મહારાજના વખતમાં એ જે પાછલી અવસ્થા હતી શાસ્ત્રી મહારાજની, ત્યારે એ પોતે આવો બહુ ભાવ બતાવતા, મનુષ્ય ભાવ. ઘડીક સગડી મગાવે, પછી કે લઈ જાઓ, ગરમી થઈ, પછી વળી પાછી ઠંડી ચડી એમ કે સગડી મગાવે, આવું બધું કરતા.
પછી એક વાર છે ને મણિભાઈ સાસુમાને કહ્યું કે બાપા તમે ઘણી વાર બીમાર થાવ છો, એનું કારણ શું છે? આમાં તો દિવ્ય દિવ્ય કહેવાય ને, ઘણી વાર બીમાર થાવ છો. આ સાંભળી સાસુમા છે મનમન હસવા માંડ્યા. સ્વામી કે મારે પૂર્વકર્મ છે જ નહીં, અને પોતાનું ઓશિકો ઊંચું કરીને બતાવ્યું આમ કરીને, અને કહ્યું આની નીચે મેં રોગ મૂકી રાખ્યા છે, તે જરૂર પડે ત્યારે બોલાવું છું અને પછી કાઢી નાખું છું. તાવ આવે, વા આવે, ગમે તે આજ્ઞા કરું આવ એટલે આવે, અને પછી તો એ કહું ચાલો જ આવે એટલે જતો રહે, એટલે ઓશિકા નીચે બેસી જાય. પછી જઈને આમ ઘણા હરિભક્તો રોગાદિક પીડાની ખૂબ વાતો કરે, ત્યારે હું પણ કહું કે મને પણ રોગ પીડે છે, મારા સારું કરશે, એટલે આ લીલા કરવી પડે છે. ઘણા રોગ મત આવે ને યોગ્ય પાસે, એક ભાઈ છે ને શરદી બહુ થતી હતી, દવા કરી કરીને કંટાળી ગયા, એટલે હરિભક્ત હતા કે ચાલો મારા ગુરુ પાસે તમારે શરદી મટાડી દીધે આવ્યા. અને એ જ વખતે પછી બરાબર બાપાને શરદી જામી ગયેલી અને વારંવાર નાક લૂસતા હતા ને આખો રૂમાલ પલટી ગયેલો, ભીનો થઈ ગયેલો, અને પહેલા દર્શને આવ્યા ને ત્યાં શરદી જોઈ. પેલા ભાઈ કે હવે આની શરદી મટતી મારી શું મટાડશે, એટલે નીકળી ગયા એમનો એમનો કયા વગર આશીર્વાદ લીધા વગર સીધા. તો આવું છે કે પુરુષ આપણને આમ દેખાડે છે ને, જે એ વસ્તુ નટની માયા છે એમ સમજવું, કે આમાં છે જ નહીં, ત્રિકાળમાં છે નહીં, પણ આપણને દેખાડે છે, આ બધું દેખાડશે. કારણ કે મનુષ્યનું શરીર કર્યું છે, મનુષ્યના શરીરમાં તો એ બધું જ દેખાડવાના છે, અને આપણી ભક્તિ છે એમાં દિવ્ય ભાવ રાખવો. જો આપણે દિવ્ય ભાવ ન રાખીએ તો આપણું ઘર જાય, અને જન્મ મરણ ઉભું રહે પછી ક્યારેય એથી પાછા વળાતું નથી. મહારાજ આ વર્ષમાં છે ને, આ વર્ષાલ 12માં મહારાજ કહે છે કે અમાવાસ્યાનો ચંદ્ર જેવો થઈ જાય. લો અમાવાસ્યાનો ચંદ્ર જેવો થઈ જાય એટલે તો હદ કરી નાખી ને, કે આખું એને મહેનત કરી કરીને આગળ વધ્યો ક્યાં સુધી પહોંચ્યો. હે તો કહે છે કે જો એને અસત શાસ્ત્ર, અસત્સંગ, અસત દેશ, અસત્કાળ એનો સંગ થાય તો એ કહે છે કે દેહાભિમાન કરીને ભગવાનના ચરિત્રનો સંદેહ થઈ જાય છે, ને ભગવાનનો અભાવ આવે તો જીવ પૂર્ણમાસીના ચંદ્રમાં જેવો હતો પણ પાછો અમાવાસ્યાના ચંદ્ર જેવો થઈ જાય છે. માટે પોતામાં જે કંઈક થોડી ઘણી ખોટ હોય તે જીવને જાજી નડતી નથી, પણ પરમેશ્વરના ચરિત્રમાં કોઈ દિવસ સંદેહ થાય અથવા પરમેશ્વરનો કોઈ રીતે અભાવ આવે ત્યારે એ જીવ કલ્યાણના માર્ગમાંથી તત્કાળ પડી જાય છે. જેમ વૃક્ષના મૂળ કપાણા, ત્યારે તે વૃક્ષ એની મેળે સુકાઈ જાય, તેમ જેને ભગવાનને વિશે કોઈ રીતે દોષ બુદ્ધિ થઈ એ જીવ કોઈ રીતે વિમુખ થયા વિના રહે નહીં, અને જેને નિશ્ચયનું અંગ દુર્બળ હોય ને તે સત્સંગમાં હોય તો પણ તેને એવા ઘાટ થાય જે શું જાણીએ મારું કલ્યાણ થશે કે નહીં થાય, અને હું જયારે મરીશ ત્યારે દેવતા થઈશ કે રાજા થઈશ કે ભૂત થઈશ, જેને ભગવાનના સ્વરૂપનો પરિપૂર્ણ નિશ્ચય ન હોય તેને એવા એવા ઘાટ થાય, અને જેને પરિપૂર્ણ નિશ્ચય હોય તે તો એમ સમજે છે ભગવાન તો મળ્યા છે, ભગવાન મને તો ભગવાન મળ્યા, તે દિવસથી મારું કલ્યાણ થઈ ચૂક્યું છે, અને જે મારું દર્શન કરશે કે મારી વાર્તા સાંભળશે તે જીવ પણ સર્વ પાપ થકી મુકાઈને પરમ પદને પામશે. માટે એવી રીતે ભગવાનનો મહિમા સહિત નિશ્ચય રાખીને પોતાને વિશે કૃતાર્થપણું માનવું, એ વાત સર્વે ખબરદાર થઈને રાખજો. પછી શ્રીજી મહારાજે કહ્યું છે ધન્ય વૃંદાવનવાસી વટની છાયા રે, એ જ્યાં હારી બેસતા એ મહાત્માનું કીર્તન ગાઓ. પછી એ કીર્તન ગાયું. બસ મહારાજને આ પ્રાર્થના કરીએ કે આવું જે મહારાજનું જે જ્ઞાન છે એ આપણા જીવમાં દ્રઢ થઈ જાય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.